स्वीटी पटेल हत्या केस उकेलવામાં વડોદરા પોલીસને ભારે જહેમત ઉઠાવી પડી હતી, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં આ કેસ સોલ્વ કરી દીધો હતો અને આખરે 49 દિવસ પોલીસ સાથે રહીને પોલીસને જ ગેરમાર્ગે દોરી રહેલા અજય દેસાઈ પર શકંજો કસાઈ ગયો હતો અને હવે સ્વીટી પટેલના હત્યાના ચકચારી પ્રકરણમાં પોલીસ તપાસમાં રોજેરોજ નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે અને પોલીસ તપાસમાં આરોપી અજય દેસાઈના ઈરાદાની અનેક નવી બાબતો સામે આવી રહી છે, જેમાં FSL દ્વારા અજય દેસાઈનો SDS ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં અજય દેસાઈને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો જેના પર અજય દેસાઈ પરસેવો છૂટી ગયો હતો અને જેના પરથી જ અજય દેસાઈની સમગ્ર પોલ ખુલી ગઈ હતી। FSL દ્વારા જે ટેસ્ટ કરવામાં આવ્યો હતો તે અજય દેસાઈના પરસેવાના આધારે કરવામાં આવ્યો હતો, જેમાં અજય દેસાઈને અનેક સવાલો પૂછવામાં આવ્યા હતા, પરંતુ અજય દેસાઈને જ્યારે સ્વીટી પટેલને તે છેલ્લે ક્યારે મળ્યો તે વિશે સવાલ કરવામાં આવતા અજય દેસાઈને જવાબ આપવામાં ફાંફા પડી ગયા હતા અને તેનો પરસેવો છૂટી ગયો હતો। વધુમાં અજય દેસાઈએ નાર્કો ટેસ્ટ માટે પણ ના પાડી દીધી હતી, જે બાદ અજય દેસાઈ શંકાના ઘેરામાં આવી ગયો હતો અને અંતે અજય દેસાઈ હત્યાર હોવાની વાત સામે આવી ગઈ। ઉલ્લેખનીય છે કે સ્વીટી પટેલ મિસિંગ કેસમાં FSLની ટીમની ખૂબ જ મહત્વની ભૂમિકા સાબિત થઈ છે, કારણ કે FSL દ્વારા SDS ટેસ્ટમાં અજય દેસાઈના અનેક ભેદ ખુલ્યા હતા અને ઇઝરાયેલની ખાસ SDS ટેકનોલોજી દ્વારા અજય દેસાઈનો ટેસ્ટ પણ કરવામાં આવ્યો હતો। વધુમાં અજય દેસાઈએ ભૂતકાળમાં પણ ઘણી વાતો છુપાવી હતી। અજય દેસાઈએ બીજા લગ્ન કરી લીધા હોવા છતાં પણ સ્વીટી પટેલને સગાઈની વાત ચાલતી હોવાનું જણાવ્યું હતું, પરંતુ બાદમાં સ્વીટીના વાતની જાણ થતાં સ્વીટીએ પોતાના લગ્નને કાયદેસર માન્યતા આપવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા અને આ કારણે બંને વચ્ચે તકરાર ચાલતી હતી, જે અંતે સ્વીટીની હત્યામાં પરિણમી અને 4 જૂનના રોજ રાત્રે 12:30 વાગે સ્વીટી પટેલની હત્યા કર્યા બાદ લાશ પાસે બેસીને તેના નિકાલનો પ્લાન અજય દેસાઈએ બનાવ્યો હતો, પરંતુ સ્વીટી પટેલની હત્યાનું કાવતરું તેણે હત્યાના મહિના અગાઉ કર્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે। બનાવના 1 મહિના પહેલા જિલ્લા SOG પોલીસના એક કોન્સ્ટેબલ પાસે PI અજય દેસાઈ 5 લીટર કેમિકલનો કાર્બો પણ મંગાવ્યો હોવાનું સામે આવ્યું છે। આમ સ્વીટી પટેલ હત્યા કેસમાં રોજે રોજ એક બાદ એક નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે। ब्यूरो रिपोर्ट, गुजरात तक।